તૈયાર થાય છે તો આપણે કે બહાર જવાનું છે? આપણે નહીં, ફક્ત મારે એકલીને જ બહાર જવાનું છે. કેમ એકલીને? એટલે ક્યાં જવાનું છે તારે? મારા મમ્મીને ત્યાં જવું છે મારે. તો પણ હું આવું ને તારી હારે, આપણે બેય જઈએ. તમારે ત્યાં શું કામ છે મારા મમ્મીને ત્યાં? અરે મારું હાહર્યું છે તો હું હારે આવું તો હું વાંધો. પછી ક્યારેક જાય ને ત્યારે આવજો, પણ અત્યારે તમારે હારે ન થાવું. અને સાચું કહું ને તો તમને લઈ છે તો મને બહુ શરમ આવે હા ત્યાં. અરે પણ એમાં શરમ છે ને, હું તારો ઘરવાળો છું અને આપણા લગ્ન થઈ ગયા છે. બધી વાત સાચી, તમે મારા ઘરવાળા છો, આપણા લગ્ન થઈ ગયા, પણ તમે ક્યાં અને હું ક્યાં? અરે પણ તું આવું કાં બોલે? હું તારી હારે નહીં આવું તો તારી હારે કોણ આવશે? આમ તને એકલી થોડી જવા દેવાય. હું એકલી જાઉં છું અને મને જાતા પણ આવડે છે. હું આ છે ને ગામડામાં નાની મોટી નથી થઈ, હું સિટીમાં નાની મોટી થઈ છું, એટલે કે હું જૂનાગઢની અંદર નાની મોટી થઈ છું. અરે પણ તું આવી વાત કાં કરે છો? હે તું જ્યારે હોય ત્યારે બસ મને હળધૂત કરતી હોય છો, હું તને ગમતો નથી. જો એવું મેં તમને નથી બોલી કે તમે મને ગમતા નથી, આ છે તે છે, હા, પણ તમારો લુક છે એ થોડોક સારો કરો, તમારા કપડાના પહેરવેશ છે થોડાક સારા કરો. આ તમે કપડાં તો જુઓ કેવા પહેરો છો, પેલા તો આ ચોણી ને જભા ને ડોક માવડો, મોટો મોટો રૂમાલ, શું કહેવાય, પંચ્યુ, પંચ્યુ જ કહેવાય ને આને, એ ડોકમાં રાખો છો. અરે પણ હું નાનપણથી જ આવા કપડાં પહેરું છું, હા ગામડામાં રહું છું તો હું આ કપડામાં હું ખરાબી છે? ખેડૂત છે, ખેતીમાં કામ કરતા હોય તો આવા જ કપડાં પહેરે ને, કાંઈ અમે શહેરની જેમ જીન્સ ને એવું અમે ન પહેરી, અને મને ગમે એ નહીં બધું. તો ગમે નહીં તો હવે તમે પણ પહેરતા શીખો ને, તમે એટલું તો જુઓ કે મારી વાઈફ ક્યાં અને હું ક્યાં, તમે બી આવા કોસ્ટ્યુમ પહેરતા શીખી જાઓ. જો કે કોસ્ટ્યુમ એટલે કે કપડાં તમને પાછી ખબર નહીં પડે ને, એટલે મારે તમને કહેવું તો પડે જ. અને આ ડોકમાં બધા આવું ના રાખો તો સારું છે, કંઈક જીન્સ ટી શર્ટ પહેરો, કંઈક મોટી ફેશિયલ બેશિયલ કરાવો, તમારા વાળ વ્યવસ્થિત કરાવો, અને આ દાઢી તમારી. અરે પણ હાય શું કેવું મારે તમને? અરે મને આવું બધું ન ગમે, જીન્સ ને ટી શર્ટ ને પહેરવાનું અને આ મોઢે બધું તમે લગાડો ને એવું મને કઈ ન ગમે. જો તમારે મારી સાથે કે આવવું હોય અને ફરવું હોય તો તમારે એ રીતે તો રહેવું જ પડશે, બાકી હું એકલી ફરીશ અને જલસા કરીશ. અરે પણ તું સમજવાનો પ્રયત્ન કર ને, મને આ બધું નથી ગમતું તો હું કામ મારી પાસે કરાવે છો? હે અને તું આ બા પહેર એવી રીતે કપડાં પહેરતી હોય તો તું આવી હાડીને હું કામ પહેરશો? હેલો પ્લીઝ, મને બાની ગંભીરમાં ના રાખો, મને એવા ઝીમી કપડાં અને ચુંદડીઓ ને એવું નથી ગમતું. આ તો કયો કે હું સાડી પહેરું છું, બાકી મને સાચું કહું તો મને સાડી પહેરવી ગમતી નથી, કારણ કે મને જીન્સ ને વેસ્ટર્ન ને એવા જ પહેરવા ગમે છે. અને તમને તો ખબર છે કે હું મારા મમ્મી ને ત્યાં નાઇટ ડ્રેસ ને કેપરી ને એવું જ પહેરું છું, તો મેં આટલી તો મર્યાદા રાખી છે. અરે તું વાત સમજવાનો પ્રયત્ન કર, એ બધું શહેરમાં સારું લાગે ગામડામાં સારું ન લાગે. આવા કપડાં પહેરીને તું ગામડામાં નીકળે તો લોકો વાતો કરે, અને બાપુની ગામમાં આબરૂ છે તને ખબર છે. તો તમે જ્યારે જોવા આવ્યા અને લગ્ન કરવા આવ્યા ત્યારે તમને ખબર નથી પડતી કે શેરની છોકરી છે આ? એમ હાય વાંધો નહીં, તારે મને હારે ન લઈ જવો હોય ને તો કાંઈ વાંધો નહીં, તું એકલી. હા તો હું તો જઈશ, અને જો તમારે મારી સાથે ક્યાંય આવવું હોય તો તમારો આ પહેરવેશ, તમારો લુક બધું ચેન્જ કરજો, અને ફેસ ઉપર ફેશિયલ લેવું કરજો, કારણ કે આ જોવો તો ખરી ક્યાં ક્યાં તમારો હાથ ને ક્યાં મારો હાથ, આમ હાથ પકડી નીકળી હોય ને તો મને પાંચ માળા કહેશે મારી ફ્રેન્ડ્સ કે જીગના આવો તારો હસબન્ડ. ચલો ને લપ મૂકો, હું જાઉં છું, મારે થાય છે લેટ, અને હા મહેરબાની કરી મને ફોન મેસેજ ના કરતા, મારો ટાઈમ થશે ત્યારે હું આવી જઈશ. બા સોરી મમ્મી. બા કે તો સારું લાગે છે. અમને વાડી વગર ગમે નઈ, વાડી ને અમારા વગર ન ગમે. પણ બેટા તું કે, તું કેમ છે, મજામાં તો છે? સાચું કહું ને મમ્મી તો મને જરાય સારું નથી. કહું કે કેવા ઘરમાં તમે મારા લગ્ન કરાવ્યા છે અને કોની સાથે કરાવ્યા હાવ?
કોની સાથે કરાવ્યા, કેવા ઘરમાં કરાવ્યા? પણ આ તારા છે ને સાત શણગાર પરથી તો એમ લાગે કે તું સુખી છે. હું સુખી છું, બધાય ગામડાના ગોબા ભૈરા ઘરમાં કોઈ લગતા વાસ્તા એનું આવડે. ગમે એવા છે પણ એ લોકો મનના સાપ છે. ઘર હારું એ આખા ગામમાં છે ને એનું ઘર પૂછાય છે, એટલે મેં તને એ ઘરમાં દીધી. પણ હું કામનું પૂછાય એ આ ઘર? મારો ઘરવાળો તો તમે જોવો, અમે બે આમ હાથ રાખ્યો હોય ને તોય કેમ કેવો છે? કાળો બિલાડા જેવો હોય તો તમે મારા હાટો. કાનો કેવો હતો? એ કાનો હતો, આ કાનો નથી. હા એની માનો કાનો છે. એની માનો ભલે ને રહ્યો, મારો તો નથી ને. હવે મારી વાત સાંભળ, ઘોડા તો ગધેડાય હોય પણ એને ઘોડાની જેમ દોડતા આવડે નહીં ને? એ ભલે કાળા છે જમાય પણ હારા છે, મને તો ગમે છે. મન નથી ગમતા. અને હા, હારા કોને ઘડિયાળમાં જોતા નથી આવડતું. હું હોતી હોય ને તો મને 11 વાગે ઉઠાડે, જોતો ઘડિયાળમાં કેટલા વાગ્યા. એલી એ તને ખબર, આ બધા શહેર વાળા ઘડિયાળું પહેરે, બાકી આ ગામડા વાળા તો છે ને ખાલી સૂરજ જોઈને કહી આપે કે અત્યારે હું ટાણું થયું છે. એના જેવું તો તને આવડે ઈ નહીં. મમ્મી એના ઘરમાં ઓલી ડંકા વાળી ઘડિયાળ આવે નહીં છે, અને હું હોતી હોય કેવી મસ્ત સવાર 11 વાગે ન્યા આવીને મને કે મારા આવ જીગના જોતો ઘડિયાળમાં કેટલા વાગ્યા. હવે ઘડિયાળમાં જોતા નહીં આવડતું હોય એને. એને જરૂર જ ન હોય, પણ હું તને એમ કહું છું કે સૂરજ માથે ચડે ત્યાં સુધી તને ઉઠવાની ભાન ન પડે. મમ્મી તમને ખબર છે કે રાત્રે હું મારા ઇન્સ્ટાગ્રામમાં મારા ગ્રુપમાં મારા મિત્ર સાથે વાત કરતી હોય 2-3 વાગ્યા સુધી, તો સવારે નીંદર ના ઉડે મારી. કોણે તને પાણું મૂક્યું કે 2-3 વાગ્યા સુધી જાગ? તાણું થાય ત્યાં હુઈ ન જવાય. હવે તમે મને લેક્ચર ના આપો, હા ખાલી ખોટા. એટલે સમજી નહીં કા? એ સારું છે, તમે નથી સમજતા ને એ સારું છે મારા માટે તો. પણ હું તને એમ જ કહું છું કે જે ઘરમાં મેં તને પરણાવી છે ને, હાથવાર જોઈને પરણાવીશ, એ આખા આજુબાજુના ગામવાળા પંથકવાળા એના ઘરના વખાણ કરે. અને જો કાળા ધોળા તો ભગવાને બનાવ્યા છે, એની સામે ન જોવાય. હા ગામડાનું ગોબું છે, લગતા વાતતા કઈ નથી આવડતું. આ મોબાઈલમાં તો એને ખબર જ નથી પડતી. કઈ વધારે સારું ને, જો એ ભણેલો ગણેલા હોત ને જમાય તો પછી છે ને તારું ક્યાંય ન થાત. એટલે હું કઈ ખરાબ છું? મારું ક્યાંય ન થાય એમ નહીં. તમે તમારી દીકરીને આવું કે તમને શરમ નથી આવતી? મમ્મી તું મને કે શરમ આવે કે ના લાગે છે? મને ભલે લાગે લે, અને તને છે ને બતાવીને પરણાવી તે એમને કઈ બંધમાં નથી પરણાવી કે તને ખબર ન પડે. હા મારે મમ્મી એનો કે ફોટો મૂકવો હોય તો મૂકી નથી હકતી. મારી બેન પણ આમ સ્ટેટસમાં બજ્યું મારા દાંત કાઢે, તું ક્યાં ને ઈ ક્યાં કાળો બિલાડા જેવો. એ મને એટલી તો ખબર પડે, માણા ગમે એવો કાળો હોય ફોટામાં તો ધોળો જ આવે. કઈ ધોળો, કેટલું ફિલ્ટર લગાવું મારે એમાં? શું લગાવવાનું છે? ફિલ્ટર એટલે છે ને સ્નેપચેટ આવે એમાં આપણે રૂપાળા રૂપાળા દેખાય કાળા હોય ને તો. પણ આ તો હારો એમાં રૂપાળો નથી દેખાતો, એવો કાળો કોઈ તો તમારા હાટો કા જોયા વગર એને પરણીતી? તમે મને પરણાવી પરાણે, મારે કે પરણવું તું? એ જેવો છે એવો હારો છે, હવે એને નિભાવે છૂટકો. મને ગમ્યું ઈ ઘરે ગમ્યો વરે ગમ્યો અને માણાય ગમ્યા જ, એટલે તારે હવે ત્યાં રહેવાનું છે કાંઈ નાટક કર્યા વગર. જો એ છે ને મમ્મી મારી જેમ મારા લેવલમાં મારા સ્ટેટસમાં થઈ જશે ને તો હું એની ભેગી રહીશ, બાકી હું શહેરમાં વહી જઈશ અને નોકરી કરીને મસ્ત મજાની એકલી રહીશ. એવું જો તે કાંઈ પણ કર્યું ને તો મારું મોરેલું મોઢું જોઈતું. બસ તમે જઈએ હોય તે મને હમ જ આપો, હમ આપી લગ્ન કરાવ્યો, આવ્યો કે તો હમ આપીને રે. દીકરી મરે જીવે, હા મે આખી જિંદગી અમારા વરને હાચ્યો કે ન હાચ્યો? તમને મારા પપ્પા ગમતા તા ને એટલે તમે એને હાચ્યો. હારું હાલો, મારે તમારું બે પન્નાનું ભાતા નથી સાંભળવું, હું જાઉં છું. તમારે લપણ કરે એલી ઘોડી, તને ક્યાં કઈ ખબર હશે કે ભગવાન છે ને એ આપણા માટે જોડી ગોતે, અને એ ગોતે નહીં બરાબર જ ગોતતા હોય, પણ તને ક્યાં અક્કલ હશે? હું અહીંયા આવી જ છું તો પેલી અનેરીને ફોન તો કરું. લે જીગ્નાનો ફોન ને ગધડી ફોને નથી પાડતી. હાલો હાલો, હા બોલ બોલ જીગ્ના, શું કરે બકા? કઈ નહીં, બસ જો અત્યારે અહીંયા ગાર્ડનમાં નીકળી હતી બહાર. વાહ તારે પણ જલસા જ છે હો, કેવું હારું નહીં, શેરમાં ભણી ને શેરના છોકરા રે તારા લગ્ન થઈ ગયા.
લે તારે વળી શું વાંધો છે, તારે તો અમુક નું સારું છે ગામડે. હું સારું છે મારે, મારો ઘરવાળો જોયો ગામડા નું ભોઠું છે આવું કેવું. ભોથું શું યાર, ગામડામાં તો અમુક નું કેવું સારું હોય, કેવું ખુલ્લું વાતાવરણ હોય, અહીંયા તો જો વાતાવરણ હાટું થી ગાર્ડન માં આવવું પડે. અરે પણ યાર, અને એને એ લખતા વાંચતા નથી આવડતું, આખું બોલતા નથી આવડતું, અને કપડાં તો હાવ કેવા પહેરે યાર, હાવ સફેદ જબ્બો ને સફેદ લેંઘો ને એવા તો કપડાં પહેરે છે હાવ. હા તો પણ એમાં શું થયું, શીખડાવી દેવાનું કઈક સારું એવું પહેરતા. મને એમ હતું કે અનેરીને ફોન કરું તો અનેરી તો મને સપોર્ટ કરશે, પણ તું હવે હું કહેવું મારે બધાનું યાર, હું તો હાવ એકલી પડી ગયા ગામડામાં લગ્ન કરીને. પણ બેન એમાં સપોર્ટ ની શું જરૂર છે, એમાં મેં શું ખોટું કીધું, તું જ કે ને. એક તો અમારો હું નાની હતી ને મારા બાપુએ વચન આપીને બેહી ગયા બધાયને કે મારી દીકરીને હું આ ઘરમાં પરણાવી એમ મારા હહરાને, અને એ તો વચન આપીને છૂટી ગયા, પણ હું તો બંધાઈ ગઈ ને હાવ. સાચું કહું ને બેન તો મારી જિંદગી હાવ નર્ક જેવી થઈ ગઈ છે ઘરમાં અત્યારે. એવું નો વિચારાય, અત્યારે અહીંયા શહેર કરતા તો ગામડામાં સારું છે. હા તું શેર માં રહી ને એટલે તને ગામડું સારું લાગશે, જે રહેતું હોય ને એને ખબર હોય, પતરા વાળા મકાન, નો એસી, નઈ કુલર, અને પંખામાં હવા આવે તો કેવી ગરમ ગરમ હવા આવે. અને તને તો ખબર છે કે મેં કોઈ દી ખેતી નું કામ નથી કર્યું, અને હાવ ને ખેતી નું કામ ચૂલે રાંધવું, અને મેં કોઈ દી ઘરે રાંધવું નથી. તને ખબર જ છે કે આપણે બહાર જ જમતા હોટલમાં. તારી વાત સાચી છે, પણ હવે અત્યાર સુધી જમી લીધું ને હોટેલમાં, હવે ઘરનું જમો, અને એમ પણ રોજ રોજ બહારનું જમવું તો સારું નથી. દેશી બાજરાના રોટલા, રીંગણાનો ઓળો, એ બધું ગામડાની મોજ છે. હવે ગામડામાં છે તો ગામડાની મોજ લે ને. પણ અને તને ખબર છે મને રસોઈ બનાવતા નથી આવડતી યાર, અને મારી બાને ખબર હતી કે ભાઈ મારી દીકરી ભણે ગણી ને આટલી હોશિયાર છે તો એને મારા ગામડામાં ન દેવી જોઈએ, પણ નહીં, એને તો મારા બાપુના વચનની જ પડી હતી. મારા બાપુના વચનને ખાતર મારી જિંદગી તો હાવ નર્ક જેવી કરી નાખી ને. સાચું કહું ને અનેરી, તો મને ઘરમાં રહેવું જરાય ગમતું જ નથી. મને એમ થાય કે હું દમણ બાટલી પીને હોઈ જાવી ઘરમાં રહેવું એના કરતા. અરે ના ના, એવું નો બોલાય. તારી યાર તો લપ કરવી જ નકામી છે હાવ. મને એમ હતું કે હું તને વાત કરીને તું તો મને સમજે, તું તો મને સપોર્ટ કરે, બાકી બધું ઠીક. તું મને મળવા આવે કે નહીં આવ, કે એ પણ તું મળવા નહીં આવ મને. હવે મળવા આવીશ આવીશ, અને તને જો એવું લાગતું હોય તો તું આવ ને શહેર, તું મારી મળી જા મને. એ મારી માં હું મારા મમ્મી ને ઘરે તો આવી છું, એટલા માટે જ મેં તને ફોન કર્યો છે. હા તો તારા મમ્મી ના ઘરે આવી છું તો પછી ત્યાંથી આવ ને, મળી જા મને, એટલે તને શહેર નું થોડું થઈ જાય કે હું આલો શહેર માં આટો મારી આવી. મારી મમ્મી હું કઈ ગામડામાં રહી છે, મારી મમ્મી શહેરમાં તો રહી છે. હા પણ શહેરમાં રહી છે એટલે જ તો કહું છું કે અહીંયા આવી છો તો મળી જા. પણ તું આવ ને મળવા આવે મને. સારું ચલો, તને એવું થતું હોય ને તો અમે બંને, હું અને દેવાંગ, અમે બંને મળવા આવશું બરાબર. અને જો મળવા આવ ને, પણ આ બે પન્નાનું ભાષણ તારી પાસે રાખીને ઘેરે આવજો, ભાષણ લઈને ન આવતી. અને હારું હાલ, હવે રાખું ફોન, અને તું ને દેવાંગ આવજો મળવા મને. સારું ચલ, હવે મૂકું છું, અમે લોકો આવશું, તારે તને ફોન કરીશું ને. હા હારું હાલ, બાય. મને એમ હતું કે અનેરી ને ફોન કરું તો મારો મગજ તો ફ્રેશ થાય, પણ હા હું ઈ બે પના નું ભાષણ દેવા માંડી. હે ભગવાન, અત્યારમાં કોનો ફોન આવ્યો છે? હા હા હા, માન માન બહાર નીકળ્યો હોય ત્યાં જો ને, રઘાનો ફોન છે, 5-10 મિનિટ કાઢી નાખશે. હલો, હા બોલ. નાના, બહાર નીકળ્યો છું તારા ભાભી સાથે. હા હા તો ઠીક છે, વાંધો નહીં. હા હું આવું ને, પછી કામ બતાવી દઈશું. હો સારું ચાલ, હવે છોડ ને ભાઈ તું બધી વાત. હા અત્યારે બહાર છું કહ્યું ને, તું અમને લોકોને અમારો ટાઈમ પણ એન્જોય નહીં કરવા દેતો. હા હવે હા મૂકું, ચલ બાય. ખરો છે, જ્યારે હોય ત્યારે ફોન કરીને સમય કઈ ખોટે ખોટો. આ નથી કર્યું, મારા ફ્રેન્ડ છે ને, ટાઈમે જ ફોન કરે. હો મારા ફ્રેન્ડ ઉપર નહીં જા, મારા બધા ફ્રેન્ડ સારા છે. અને આમ પણ આપણે ક્યારેય જીવનમાં છે ને એક પણ ફ્રેન્ડ એવો નથી બનાવ્યો કે જે તકલીફના સમયે કામ ના આપે. આ કેવા પૂરતા વ્યવહાર નથી અમારા. એ વાત તો તમારી સાચી. હા તો આ જ્યારે જરૂર હતી, આ બિઝનેસમાં ખોટ ગઈ હતી, ત્યારે આ રગાએ જ મદદ કરી હતી. ભલે થોડોક ગામડાનો રહ્યો, બાકી મદદ કરવામાં સૌથી પહેલા એ આવ્યો હતો. અને શું કહેતો હતો ખબર છે? હજી એ કપા પડ્યો છે આપણી વાડીમાં, કેતો હોય તો વેચી નાખું, પૈસા જોતા હોય તો અત્યારમાં ને અત્યારમાં હજી ઉભા ઉભા તને કરી દઉં. બોલ તું વિચાર કર, આવી બહુ સારા છે. હા તો હું કહું છું, મારે પણ તમને એ જ વાત કરવી છે.
ઓલી જીગ્ના છે ને ફ્રેન્ડ, હા તારી ફ્રેન્ડ જીગ્ના, જે આપણા લગ્નમાં નોતી આવી શકી. હા એ ખબર છે મને, કેમ શું થયું? એનો ફોન આવ્યો તો આજ. એ મને કીધી હતી કે મને છે ને ગામડામાં મેરેજ થયા છે ને, એના મેરેજ ગામડામાં થયા છે ને. હા હવે ખબર છે કે એના જે જગ્યાએ મેરેજ થયા છે એ આપણે મામાના ગામમાં તે રહી છે, એ લોકો ઓળખું છું. હા હા એ બસ જો એ જ. ઈ આવ મને એમ કહે છે મને ગામડામાં ગમતું નથી, મને આમ થાય છે ને, મને ઓલો હેરાન કરે છે ને, હા ભોથા જેવું છે ને, કપડાં પહેરવાની ભાન નથી. મેં એને સમજાવી પણ એ સમજવા તૈયાર જ નથી ને. ખરું કહેવાય. બાકી એ લોકો તો માણસો બહુ સારા છે, અને જ્યાં સુધી હું ઓળખું છું ત્યાં સુધી એ છોકરાની સાથે સાથે ઘણી વાર તો રમ્યો પણ છું. સાવ ભોળો માણસ છે, એક પણ શબ્દ બોલે નહીં. અમે કહીએ કે ક્રિકેટ રમતા રમતા આઉટ તો આઉટ, અરે એને ખબર છે કે દડો અહીંયા થી ગયો, છતાં આઉટ સ્વીકારી લે. બોલ, એક શબ્દ બોલે એવો નથી, અને છતાં પણ આટલા બધા વાંક કાઢી રહી છે તારી બેનપણી. એ જ ને, મેં પણ એને એ જ કીધું કે જીજુ બહુ સારા છે, તો મને શું કહે છે બહુ ભોળા છે કે બધા એને ભોળવીને જતા રહી છે. ભોળા હોય તો સારું જ ને, વ્યક્તિ ભોળો હોય એ તમારી બધી વાતો માનશે. અને આમ પણ આ સાચું કહું ને તો આ ભોળા વ્યક્તિ છે ને એની પાસેથી કોઈ પણ કામ કઢાવી શકાય, એટલે બને ત્યાં સુધી બધી છોકરીઓને એવી એક્સપેક્ટેશન હોય કે છોકરો છે ને એના કહ્યા મારે એની વાતો માને. અને તારી આ બેનપણી છે કે આટલો સારો છોકરો મળ્યો છે છતાં પણ એવી વાતો કરે છે કે એ છે ને સાવ ભોળો છે, મારી બધી વાતો માને છે. હવે તારી બધી વાતો માનતો હોય છતાં પણ એને પ્રોબ્લેમ છે. એ જ ને, હું તો એને એ જ કહેતી હતી, મેં તો બહુ સારું કહેવાય. હવે અત્યારના છોકરાને પણ એની સ્પેસ જોતી હોય કે નહીં? હા, જેવી રીતે તું સમજે છે. આ જો ને, મને રાતના 2 વાગ્યા સુધી મારા ફ્રેન્ડ સર્કલમાં રખડવા દે, પછી ક્યારેક ક્યારેક અમારી પાર્ટીઓ હોય ત્યારે તું અમને જવા દે. આવી રીતે આમ સમજાવટ ભરી જિંદગી હોય તો સારું કહેવાય ને એમ. એ જ ને, જો મેં એને શું કીધું, મેં તો જો તું જેમ કહે છે એ એમ કરે છે તો પછી પ્રોબ્લેમ છે એનો. હા મને નથી સમજાતું. અને એમ પણ આપણે ખબર છે ને ગામડે જ્યારે ગયા હતા ત્યારે એના ઘરે ગયા હતા. હા આપણે એકવાર માતાજીના મઢે પગે લાગવા ગયા હતા અને ત્યાંથી મામાને ઘરે ગયા હતા ત્યારે આટો માર્યો હતો. પણ કેમ? હા એટલે એમ જ કહું છું, એના ઘરના બધા માણસો કેવા છે? બધા સારા છે. અરે એ લોકો તો બપોરે જમાડ્યા હતા હોતે ને, હવે મને યાદ આવ્યું કે આપણે બપોરા ત્યાં જ કર્યા હતા. એ તો જો આપણને એટલું સાચવતા હોય તો હવે એની વહુને નો સાચવતા હોય? સાચવતા જ હોય ને. મને તો છે ને આ માણસ બાબતે મને નથી લાગતું કે એ લોકોનો કોઈ વાંધો હોય. હા નક્કી, આ તારી બેનપણી છે ને એ થોડી ઘણી વાયડી છે. આ જોની, આ છોકરા જયારે જોવાના હતા ત્યારે કેટલા છોકરા રિજેક્ટ કર્યા છે, પૂરેપૂરા 12 છોકરાને રિજેક્ટ કરીને બેઠી હતી. એકાદામાં એમ કહે કે આ છોકરો ભણેલો ગણેલો નથી, ભણેલો ગણેલો હોય તો કે આ નોકરી નથી કરતો, નોકરી કરતો હોય તો કે પગાર નથી આરો, પગાર સારો હોય તો એમ કે હવે એની લાઈન નથી આરી. હવે તું વિચાર કર, આટલું બધું જોયા પછી આ પૈણી છે ગામડિયા છોકરા ને, તો પછી હવે એમાં વાંધા વાંકા હું હોવાના? સારું જ કહેવાય. એ તો સારું જ કહેવાય, અમે તો બધા કહીએ છે એ છે જ, એવી પહેલેથી એમ પણ એવી છે, કોલેજમાં એવું જ કરતી હતી. કઈ નહીં, હવે એનો મને ફોન આવ્યો તો એણે કીધું છે એ અત્યારે એના મમ્મીના ઘરે ગઈ આવી છે, તો કે તું ને દેવાંગભાઈ મને મળવા આવજો. ખરું કહેવાય. આ તું છે ને તારી આ બેનપણીની પંચાયતને મુકતી નથી, અને કોઈ પણ હિસાબે આમ જવાનું છે ને તેમ જવાનું છે ને. સારું ચાલ જઈ આવશું, સમય કાઢીને બેસ, હવે આપણે જઈએ. હા રકાનો ફોન શું આવ્યો, અહીંયા ને અહીંયા સમય નીકળી ગયો, હાલ. ક્યાં ગઈ હશે? કઈ કીધા વગર નીવાઈ ગઈ છે ના સુલો એમની ચાલુ છે, એ દેખાતી નથી. આ ક્યાં ગઈ હતી? હું તો આખા ઘરમાં ગોતી વળી કે દેખાણી નહીં. કેમ, તમારી દીકરાએ તમને વાત નથી કરી હું ક્યાં ગઈ હતી? એને તો ખબર જ છે હું ક્યાં ગઈ હતી. આ મારો દીકરો ઘરે છે તો હું એને પૂછું કે મહારાણી ક્યાં ગયા છે? આ ઘરમાં હોય તો કહીને જવાય ને કે બા હું આ કામ છે તે જાઉ છું એમ. હા તો ઘરમાં રખાય ને તમારા દીકરાને તમારે, મેં તમને ના તો નથી પાડી. તો મારો દીકરો ઘરે બેહે તો આ ખાવું હું ખાવા તો જોહે ને, એમને કોઈ ઘરે નાખી જાહે. નોકરી કરો, ખેતીના કામ હું કામ કરાવો છો? નોકરી કરીએ તો બહાર તો જવું પડશે ને, ઘરમાં બેઠા બેઠા થોડી નોકરી થાય છે. તમારા દીકરાને મોબાઈલ આપો, ફોન કરીને પૂછી લેવાનું.
હે ભગવાન, આ તારી આરે છે ને માથાકૂટ કરી કરીને આ મારો મગજ હવે અડધો ઓલો થઈ ગયો છે. ક્યાં ગઈ તી કે ને સાનુમની? જો હું કઈ નાની કીકલી નથી એટલે તમારે મને છે ને એ બધી પૂછવાની જરૂર નથી કે હું ક્યાં ગઈ હતી ક્યાં નહીં. હું મોટી છું, મને ખબર પડે મારે ક્યાં જવું ને ક્યાં ન જવું. અરે મારે ઓલા શાંતા બા બાજુમાં છે કે ન, એની ત્યાં કામ હતું એટલે હું તને પૂછવાની હતી. તું એ બાજુ ગઈ હોય તો કામ પતાવતી આવશે, પણ નહીં તારે તો કઈ કેવું નથી, મનમાં આવે એમ કરવું છે. જો મમ્મીજી, મને છે ને એવા ફાલતુના કામ તમારે કહેવાના નહીં, આની ઘરે છે ને આની ઘરે છે ને એવું મને ગમતું નથી જરાય. કેમ તું મારી વહુ છો એટલે મારે તને કહેવાનું નહીં કે ભાઈ આ કામ જાય તો રસ્તામાં આવતું હોય તો પતાવતી આવજે? હું તમારી વહુ છું નહીં, મને પરાણે બનાવી છે વહુ તમારી. બાકી મને તમારી વહુ બનવાનો જરાય શોખ નથી. કેમ આયા તને કઈ વાંધો છે? કઈ પાણા પડે છે? હમ દેખાય છે. ક્યાં તમે ને ક્યાં હું? તો કેમ મારામાં હું ખામી સારી કરતા તું રૂપાડી છું? દેખાય છે એ તો. તમારા કોસ્ટ્યુમ જોવો ને માં, જો કે તમને કોસ્ટ્યુમ માં પછી ખબર નહીં પડે કે તમારા પહેરવેશ જોવો ને મારા પહેરવેશ જોવો, ભલે તમારી ભાષા જોવો ને મારી ભાષા જોવો. હું ભલે ગામડામાં રહી પણ કોસ્ટ્યુમ હું એટલે મને ખબર છે લુગડા. એમ તો હું કઈ અંગૂઠા સાપ નથી, તું ભૂલી જાજે. આ ગામડામાં હા હું રહેશે ને એટલે એમને સમજતી કે અંગૂઠા સાપ છે. એ તો હું બોલી ને કોસ્ટ્યુમ એટલે પહેરવેશ એટલે તમને ખબર પડી. એ તારી ભૂલ થાય છે એમ હોય ને તો કાઢી નાખશે. ને હવે છે ને આ રોટલા ઘડા સૂલો છે ને હળગી ને ઠરી રહે અસોડો ચૂલે અને હું રોટલા કરું. સપના જોયા? સપના મોટા મોટા તો તમે. હા તો તારા બાપ ને કહેવાય ને કે મારા બાપ સુધી નહીં જવાનું. આ મારા બાપે વચન આપ્યું હતું ને એટલે જ આ ઘરમાં પરણી ને આવી, મારા બાપના વચન ને ખાતર. બાકી મને શોખ નથી તમારા ઘરમાં પરણી ને આવવાનો કે રહેવાનો. બાપાએ વચન આપ્યું હોય ને તો દીકરીને નિભાવવાનું હોય. હા તો આવીને આવીને નિભાવીને નિભાવીને આવીને પછી આગળ કેમ જીવું એ મને ખબર. મારી જિંદગી છે એટલે મમ્મીજી વધારે બોલવાની જરૂર નથી. હા તો લાંબા કરતી જ નહીં વો. ભગવાન શું કરે છે? ઓય હાથ લાંબા કરાય. હા ભગવાને મને હાથ લાંબા આપે તો લાંબા તો કરી છે જ ને હું હાથ ને મારા. હાથ લાંબા હોય પણ આ તો તારો ઝીબડો એટલો લાંબો થયો હાથ ની આરો. એ તો જેવા સાસુ એવી હો. તમારી ભેગી રહી રહી ને હું પણ બોલતા શીખી ગઈ છું. હું તારી જેટલું બોલતી નહીં. મારા હા હોત ને તો એને ખબર પડે તો હું કેટલી હોજી હતી ને મારા મોઢામાં જીભ નહોતી. આ તારી હારે રહી રહી છે ને મને જીભ વધી ગઈ, સૌડી મોટી થઈ ગઈ. હા એ તો દેખાય છે. બિસાર માર ફસરા માથે ઓઢીને રડતા જ હોય છે હરી ફરીને. હવે જે કામ કરવાનું છે ને એ કર ને તો તાણા રોટલા ભેગા થાય. એ તો ઠીક ખારે હો. એ તો ઠીક. મને તમને એક પ્રશ્ન કરવો હતો મમ્મી. આ તમે રૂપાળા, માર સસરા રૂપાળા, તો તમારા દીકરા જ કેમ કાળા છે? પણ દીકરો કાળો હોય ને રાત ને દિવસ ને આ તડકે તપે છે ખેતરે રહેશે ને ત્યારે આપણને બે ટકના રોટલા મળે છે એટલે મારો દીકરો કાળો કાનુડો થઈ ગયો. એ કાનુડો કેવાય? કાનુડો દેખાય. કાનુડા જેવા એક લખણ છે એનામાં. તમે ભણાવ્યો હોત ને તો એ પણ એસીમાં બેઠા હોત, ઓફિસમાં બેઠો હોત. પણ હા તમને તો શું, તમારા દીકરાને ઘરનું કામ કરાય નજરને સામો જ રાખવું હતો. અને પછી હો ભલે ને ગમે એવી સારી હોય પણ એને ગામડાની બનાવી દેવી. પણ એટલું યાદ રાખજો આ હો તમારી ગામડાની નહીં બને. અને રહી વાત ચૂલે રસોઈ કરવાની તો એ તો હું આજે નહીં કરું અને કાલે નહીં કરું. સી યુ બાય બાય. કરિયાવરમાં બાપને કહેવાય કે ગેસ આપે, ખબર જ હતી કે ગામડામાં સુલાજ હોય. સમજી? તમારા બાપા એ તમને ગેસ આપ્યો તો કરિયાવરમાં? મને પાણા નતા પડતા સુલે રાંધતા, તને પાણા પડે. મારે તો છે ને આ વો વાવીને તો એ માથેથી કામ ન ઉતરું. ઉતરશે ભાઈ હવે. એ આ એમ સમજ કે આપણો છોકરો કેટલો ભાગશાળી છે, ઓછું ભણેલો છે અને હાવ ભોળો છે. હવે આવા ભોળા છોકરાને જો આવી ભણેલ ગણેલ છોકરી મળી હોય તે ભગવાનનો છે ને પાડ મનાય. અને થોડું ઘણું કામ તો આમે ગામડી એમ છોકરી આવી હોત તો તારે કરવું તો પડત જ ને. પણ એટલું બધું ન કરવું પડે. આ તો કાંઈ કામ કરતી નથી. જરીક કામ સીંજી તો કે મને પેટમાં દુખે છે, કાંઈ કે પગ દુખે છે, કાંઈક ને કાંઈક બાના બતાવે. એ પ્રેમથી કોને તો કાંઈ ન બાના બતાવે. આ તમે જ છે ને એને છે ને રેખી રીતે કહેતા નહીં હો. હા અમને તો કાંઈ આવડતું જ નથી. આ એટલા વર્ષ કાંઈ પાણીમાં નથી કાઢ્યા. આ અમારે હાહુ કેવી હતી તો એ કોઈ દિવસ અમને કીધું નથી કાંઈ. એટલું હું કામ કરતી કોદી મે કેવા ન દીધું. એ તમારે છે ને બાયુ માને વાત વિવાદ બહુ હોય. તે હોય જ ને કામ હોય ને તા તો બસ ઓલી નથી કરતી ને આ આમ નથી કરતી, ઓલી તેમ નથી કરતી. આટલો ટાઈમ થયો એ રહે છે ને આપણા ઘરમાં, કાઈ વાંધો આવે છે ને? પણ રહે જ ને. આયા એને હું દુખ છે? મા રાણી ની જેમ રહેવું છે. તૈયાર હમણાં જો હું આ રાંધે ને તો ખાઈ લે હે. વાસણ ઉટકવા હોય તો ઉટકશે, ન કરે ને ઘરમાં ભરાઈને હોઈ જાહે. બસ એને હું ઉપાદી હોય. એ ધીમે ધીમે બધું શીખી જાહે.
પણ કેદી કેદી એટલે વાર લાગે બધું. તમે સર તમારે ઉતાવળે આંબા પકવવા છે અને કેરીઓ ખાવી છે. એ શહેરની છોકરી મળી છે રૂઢી પ્રમાણે અહીંયા પલટાતા વાર તો લાગે કે નહીં એટલી થોડી. હું તમને છે ને એટલે ના પાડતી હતી, પણ તમને એને બાપ દીકરાને બહુ શેરનો મોહ હતો કે શેરની લાવીને તો હારું. આ લઈ લીધો લો તો શેરની લાવીને, મારે તો બળતરાસ રહીને. એ ભાઈ શેરની છોકરી હોય ને તો ઘરમાં બધો સુધારો આવે, અને છોકરા થયા થયા હોય તો ભણાવે હોતા ને અને સારી જગ્યાએ મોકલે તો કઈક પ્રગતિ થાય. આખી જિંદગી ખેતીમાં પડ્યા રહેવું તો મજૂર બનીને રહેવું. આવી રહ્યો સુધારો, આ હું સુધારો આવશે આ અમુકના આ બાધણા થયા લાવી લાવીને. એ તમને છે ને બાયુ માણસ કોઈ વાતે ન પુગાય. ગામડીને ઓગળાવી તોય તમારે ડખા, એને કઈ ખબર નથી પડતી હાવ ગામડાનો ભોથા જેવી છે. અને ભણાણ ગણ લાવી થોડીક તમારી સામે કઈક વાત વિવાદ કરે તોય તમે સહન ન કરી શકો. મને તો છે ઓલી પાસા બાપા એ બતાવી હતી ને ઓલી સોડી, ભલે થોડીક ભીનેવાને હતી પણ ઈ છે ને મને બહુ ગમતી હતી. મારે તો ન્યાસ કરવું હતું મારા છોકરાનું, પણ મારું કઈ હાલ્યું નહીં. મારું કોઈ દી કોઈ માને છે માને આ મારા છોકરા માં હું ખામી હતી? તમે એમ કે તમારા દીકરા ને કોણ દે? એ તો એના નસીબ બળવાન અને આ છોકરી મળી એને, અને એના બાપાને મારે સારું ભરતું હતું તે વળી એને જીત કરી એના બાપાએ, એટલે જીજ્ઞાને આપણા ઘરમાં દીધી. અને જીજ્ઞા આવી આજે નહીં કાલે સુધરી જાય, થોડી ધીરજ રખાય. પછી નામ તો કેવું એની માએ રાખ્યું છે જીજ્ઞા, પણ જીજ્ઞા જેવા નામ છે ને એવા તો ગુણ હસોડા નથી. મારો છોકરો તો રાજકુંવર જેવો છે, કેવી હું તો છોકરી ગોતત. અને છે ને બસ એમાં ખામી જ દેખાય, એનામાં ખૂબી નથી દેખાતી, તકલીફ ત્યાં છે બધી. પણ એનામાં નકરી ખામી છે, એકાદી હારી ખૂબી હોય ને તોય મને એમ થાય કે હા મારી ઓવે આજ મને રાંધીને ખાવા તો દીધું કે હાલો બા આપણે ખાઈ લઈ. આ તો એમ કે બા થઈ ગયું છે તો હું ખાવા આવું. બોલો હવે રોજ કઈ તું રાંધશો એવું નથી, કોક દી તો એ હોતા રાંધતી હોય છે. હવે ભાઈ ભાળ્યું મોઢામાં ઘરે નહીં એવું. હા ઓલું બાફણું બાપની ઘરે એવું જ ખાધું હોય ને એવું બાફણું આ બનાવીને ખવડાવે. તારે બિહારી શીખવાડાય એને કે કેવું રંધાય, આપણે ઘરવાળા કેવું ખાવી છીએ. હું તો છે ને એને શીખવાડી શીખવાડીને છે ને કંટાળી ગઈ, માનું માથું આવડતું નથી. તો પછી એને ક્લાસ કરાવી નાખવાના ગામમાં, ઓલા શિશુ વિહાર છે ને એમાં આવે છે રસોઈના ક્લાસ શીખવવાળા, તમારે આજ કેમ કઈ વાડીએ કઈ કામ નથી? ત્યાં બેસી ગયા છો સાનું મના? એ વાડીએ છે ને કામ બોલા ભીખા ને બધું હોપીને આવ્યો છું, એ બધું પતાવી દે. આજ છે ને મને થોડી ભૂખ વધારે વહેલી લાગી છે, તું જટ રોટલા કરી દે ને શાક કરી દે, હું ખાઈને પાછો જઈ આવું. આ ભીખોય તમારે જેવો કઈ કામ કરશે નહીં ને દાળિયા નહીં છે ને રોકી રાખશે, બે હરખા છો તમે. એ એનું કામ કરે છે, તું તારું કામ કર ને ઝટ તો બહુ થઈ. એ હારું તમે તો છે ને ઓલો ભીખો રાખ્યો છે, આ મારે થોડી ભીખલી રખા હે એ કામ કરવા. જાવ આમ થાહે ને રોટલા તૈયાર એટલે હું તમને બૂમ પાડે. એ હારું પતાવી જટ તારું કામ. હા જાવ, હું તો કોઈ દી આખી જિંદગી ઠરી નહીં, મને એમ હતું કે વો આવશે તો મારી ઉપરથી કામ ઉતરશે.